મધરી રાતે હે મધરી રાતે આહુડા પાડે મારી નાય એ આ ઘાટી લેની જગ્યા માથે મારી નાય હે મણે જગતની માલિકા સુખીઓ માણા રહ્યો ને ભાઈ ખાઈ પી હોઈ જાય પણ ભાઈ દુખીઓ માણા હોય ને એને રાત નીંદર ન આવે કારણ જો દુઃખમાં એક ભાગ લેતી હોય ને એક આપણાને જન્મ દેનારી માં અને બીજી આપણા બાપની દેવી આપણા વડવાની દેવી એ લીએ ભાઈ બાકી જગતમાં દુઃખમાં કોઈ ભાગ ન લે ભાઈ હે મારો ગરીબ લોગણી બોલે હે આ ઘાટી લેની જગ્યા માથે હે તારી થોડી મૂડી લૂટાવા દેતી લઈ મારી છોટી લાના ધામની આ ઘાટી લેની જગ્યા માથે મળી તારી થોડી મૂડી છે પાયખું વિનાના પહોળા છે એટલે બેટા મને પાયખું વિનાના પહોળા રહ્યા મને ચાઉન ને બહુ વાલા છે એટલે બેટા એક દી આ ઘાટી લેની જગ્યા માથે કદાચ મારી વસ્તી આવણું પાડે છે અને મારી વસ્તીનું જો આવણું હથેરીની માલિપા જો ઝીલી નો લઉં ને તો તમને માર સાઉલે ખોટ લાગી જાય હો મળી નાય પણ બાપની દેવી મરી રાખલી માયા મરી દેવી પણ ભલામણા હમણે કીધું કે જેના કોણની માલિકા મારો મેલ જેવો ધણી પૂજાતો હોય અને બેટા
કદા ગોદેહની સેગા માથે કદા કોઈ જાદુગરા કોઈ વિદાગરા કદા આવી અને વીરમી ઠુડીના ઘા કરે ભલા મારા મને બેનવીને ટપોરો મારે બેટા અને જગતની માલી બાજુ મારી વસ્તી સામે કદા કેસી વર્ષની ડોહરડી બલી અને મારી વસ્તીનું જો રખવાનું ન કરું ને તો બેનવીને ફોટ લાગી જાય ઓ મારી મારી ધોળકડિયાના કર્મ ભાગલાલી મને આ તારી જગ્યા આ તારી જગ્યા ઓલા કેની કોણે કે ધર્મ ની રાહ જોઈ બેઠી છે મારી હગાતણ બન્યું છો મારા બાપા ગાડુની મારી છોટીલાના ધામની દેવી મારા બાપ ગાડુની દેવી જોઈ જીઓ તારી થોડી બોલી છે એને લૂંટાવતી એવું તને એટલું કહું છું જી મારા બાપ ગાડુએ આ ઘાટીલાની જગ્યા માથે જે મળી વ્યવહાર પાયથરો છે એની માલી પર ડાઘ લાગવા દેતી ની મારા બાપ ગાડુની દેવી મારી છોટીલાના ધામની દેવી
ઘાટી લાલી જઈગા માતા હુંડલો ઉદાઈલો મારી દીવી આ મુરગડિયા પરિવારની માયા વિલતી લઈ વિલતી મારી બુટ સાંભળજો તારી વસતી નો આવલી મારી દીવી મને તારી વસ્તી નો આવી છે પણ મારી બુટ તને એટલું કહું છું તારી વસ્તી રહી ને આજ રાગ છે ગરીબ છે મળે પલી એલી માયા જો એક દિયા ધોરપડિયા પરિવારની માયા મિલી હતી પણ તેથી મારા બાપ હગરામની દેવી મારી સીધો ધણી બની હતી હો ચાલો હું ધોરપડિયા પરિવાર બેટા એક સૂર રાખો અને બેટાવડિયા ઘાટીલાની જગ્યા પાસે કદાચ મારી વસ્તી થોડી છે ને કે 52 વીઘાની વાડી નો બનાવ ને તો મને સીધો ને ખોટ લાગી જાય હો મારા બાપ હગરામની દેવી મારી છોટીલાના ધામની દેવી મારી શીશણાના કરણ ભાગલાની દેવી મારા બાપ લખણની દેવી મને આયા તારો પંજો મારેલો છે મારી કારણ કે સીધા બાબા લાખ રૂપિયાનો ચેક હોય ને ભાઈ એમાં સહી કરીને તો પૈસા મળે એમ તને ભાઈ ઉપરિયા પરિવાર લીલાગુરુ માંડવો રાખ્યો ને એ મારી થાપાની દેવ જે મારા બાપ લખણની દેવી મારી છોટીલાના ધામની દેવી હે તઈએ મારા બાપ હગરામની દીદીના આનંદ આવ્યો મને આ ભાવ તૂટવા દેતી લઈ મારી દેવી આ હેઠું બાંધી તૂટવા દેતી લઈ મારા બાપા રકમણની દેવી મારી છોટીલાના ધામની દેવી
ઉપાડ્યા પરિવાર નો આવ્યું છે પણ આજ મુઠ્ઠી ધાર દેવા બેઠું છે ને મળી પણ તને પૂછવું છે હો મારી શીશડાના કરમ ભાગલાની દેવી અને બેટા મારું ઉપાડ્યા પરિવાર મારો પર ભાવ રાખે અને બેટા કદા ગાયના સિંહ માટે રાયડો લારો સીધા એની સુરતા માટે બેટા અલમાની વસ્તુની જો માયા મુકુલે તો તમને દેવીને ખોટ લાગી જાય હવે તો મળી વેલા કેટલી ગોળા ત્યાં વાર રે ને બિલીવર બની ગયા છો અને મને આ બુઢા પડી આયુ મરી દેવી પણ મળી હું તો તને એટલું કહું છું આજે દેવી દેવીનો નાતો છે ને એ તૂટવા દેતી નહીં હો મારી શીશડાના કરમ ભાગલાની દેવી અને બેટા મારી બાઈ ઉપર ભરોસો રાખો અને કદાચ આજ મારી બાઈ હોનાના મૂળે જમવા ઉતરી છે ને અને મારી બાઈ પાસે જો ખમાનો વ્યવહાર ન કરાવું ને તો તમને શીશડાના કરમ ભાગલાની દેવીને ખોટ લાગી જાય પછી તમતાર આપણે બીજા માતાજી ધૂણાવા છે ભાઈ પણ ભલા મળા આ જેની કમાઈ છે જેનું ધર્મ છે ભાઈ મારા બાપ નતું પીડા જેવા જી મારી જાળવા જી મારી મેલડીને મનાવી ગયા છે ને ભાઈ મારી કલિયાની કરી નાગડી હોશિયારા ટકોરા ની સાંભળનારી મારા બાપ ચતુર્થીજાની મારી મેલડી મળે જે 52 ફનાની મારી પા કાળીનો યકો સર હોય ને ભાઈ એ મારી મેલડી નહીં કાળીનો યકો છે હા મારા બાપ ચતુર્થીજાની મારી મેલડી મારે વાત તો ઈ કરવી છે આ ગામ આ ગામ તો મારી ગુગરીના ગામડા છે આ મલકની માલિપા મારી ગુગરીયાનું નામ છે મારા બાપ જોધણની દેવી મારા બાપ દાયાજીની દેવી ભલા મળા એક દી મારી માં પોતની જેદી બસકો લઈને આવી તેની કોઈ નતું લઈએ ભાઈયું લઈએ હગા કોઈ નંબર આદમી વખતે અમારા બાપ જોદડાના પાલીએ યાલી એલિયું ભી મની બાપ પુતળીની પડાયુની દીવી મારા બાપા
એવી દયા કરી છે ખાલી એનું નામ લ્યો ને એનું સ્મરણ કરો પણ બાપ હયાની માલિકા સાચી વેદના હોવી જોઈએ તો દેવી કામ કરે એવી એમના કામ ન કરે આપણા વડવા હતા ને ભાઈ એને કોઈ માયા મિલકત નથી ભાઈ શું કામ તે માયા મિલકત નો દે આપા અને એને વસ્તી હાટું થઈ દેવી પાય આવણાજી પાડ્યા છે ને ભાઈ એટલે આજ આપણે સુખી છે ભાઈ બાકી આપણી કોઈ કમાણી નથી એટલે ભાઈનો ભાવ છે એટલે ઝીલણું લઈ લે બસ મારી ધરતીના માયડા મડાણની એ મારા બાપ બીજલની દેવી મળી તારા એમણે કીધું ને કે જેમ માણા માણાની રાહ જોઈને બેઠું ને ધર્મ ધર્મની રાહ જોઈને બેઠું કારણ આમ મારા બાપ હગરામની દેવી જમવા ઉતરે હંગાતણુમાં મારા બાપ બીજલની દેવી મારી ધરતીના માયડામાં ડાળની દેવી આવે ને એટલે મારા બાપ હગરામની દેવીને મોડના તુજા સુટ્યો એ મળે જોઈ જીવો ક્યાં જાવું કેની પાયા જઈ આહુણા પાડવા મરી દેવી રે હે ક્યાં જાવું કેની પાસે જઈ આપણે અમારા બબ્બાએ પ્રોગ્રામ ચાલુ કર્યો તો હમીહાજમાં ઘણા માણસો હતા હમાતા નતા હે પણ ભાઈ ઓલા કે સુખી હોય ને ભાઈ નીંદર આવી પણ જે દુખીઓ માણા હોય ને ભાઈ એ ક્યાં જાય ઘરના સાના ખૂણે જઈ આઉણા પાડતો હોય બાપની દેવીને યાદ કરતો હોય કે મળે બસલે મળી મારા બાપ બીજલની દેવી મારી ધરતીના જલસાની દેવી આજ મારી ગરીબની માયા મેરી દીધી ને હે રેવા દે મળી તારા બસલા લૂંટાઈ જાય છે હે તારા બસલા લૂંટાઈ જાય છે એ મારા બાપ બીજલની આ મારી હયાલી એ ઇલકીલી જાન માનવો રહ્યો ને મારા બાપ બીજલની દેવી હે એ મળી તું સમજો મારી લાયકી દેવી થઈને આવી છો અને ભલા માણા કદા મને બાપા બીજલની દેવીને કોઈ ટપોરો મારે અને કદા કાવડો લીલાબરો માંડવો રહ્યો જોઈની માલિકા સોળ પડવા દઉં ને તો મને સખત ખોટ લાગી જાય અમારી લાય ખોડિયાલ હું તો એમ કહું છું આવડિયા નાઈટ ને તારો પર ભાવ છે લે બળી ઈ ટૂટવા દેતી ની મારા બાપ બીજલી દેવી મારી
ખોડિયાલ આમ જો ભાવ છે ને સીધી વાત હજી તો આમ જમણી
એટલે ભાઈની ફરમાઈશ છે ઝીલણી લઈ લી પછી આપણે જોવાનું છે અમારા કિશનભાઈની ફરમાઈશ છે પેલા એ લઈ વાલા મારું વાલપણું છે મળે અય મારી શિશણાના કરમ ભાગલાની દેવી મારી હરા તને જાણવા વાળા તને ઓળખવા વાળા મળે ઈ વડવા ગયા ભાઈ મારા બાપુ લા વાતું પછી કરાય પેલા આમાં માતાજી અમે તમે ધ્યાન દિયો ને તો ધર્મ દોર કરે ભાઈ મારી શિશણા દાના કર્મ ભાગલાની જીરી એ મારી મેલડી મળે તું તો મળી જાગતી જોઈ છે મારી કલિયાની લાગણી ભલા મળા મારી મેલડી ને કદાચ કોઈ સાંભળે અને જગતની માલિક કદાચ હાથ ખર્ચો ન પૂરો તો મને શિશણા દાના કર્મ ભાગલાની જે મને મેલડી ને ખોટ લાગી જાય મારી શિશણા દાના કર્મ ભાગલાની ઓળખવા વાળા હસલા મારી ગરીબની દેવી મારી શિશણા દાના કર્મ ભાગલાની મારી તને દયા આવી જોઈએ મારી મેલની હે શિશણાના કરમ ભાગલે બેઠી છો અને ભલા મારા શિશણાના પરિવાર હવે કોઈ જાદુગરો કોઈ વિદા કરો હા મારી ગરીબની
વાહ મળી વાહ મળી વાહ તો મારી શું સગલ એ પલે હવે ખાવો દે મારી બેલની હે અને કદાચ આમ મારી નાચ બેઠી હોય કે મારી બેલની ને કદાચ ટપોરો મારે ને હે અને ભલા માણસ જો ચકરી બમરી નો વેહ લઈને જો કદાચ મારી નાચની મારી માં ખમાનો વ્યવહાર નો કરાવ ને તો તમને શિષ્યના તની મને બેલની ને ફોન વધાવો ચાલો વધાવો વાહ મળી વાહ આ ઘડીક બંધ રાખજો
એ આ મારી ખમા રાખવાની હોય વધાવો નથી દેવો તારે ઘડીક નિરાત રાખો માટેનો ટાઈમ લઈ લો મદનભાઈ આપણે કાલ વાત કરશું અત્યારે માતાજીનો ટાઈમ લઈ લો બાપા આ વાતું બંધ થાય તો કઈ મજા આવે વાતું તો ભાઈ કાયમ કરવાની છે પણ આજ એની મીઠી મેર છે એની દયાથી આવો લીલાગ્રો માતાનો માંડવો રહ્યો હોય ને તો એના માંડવે તો આપણે આનંદ કરવાનો છે કારણ આપલ માતાજી પાસે કેદી લાવે ને એવી દુઆ કરવાની છે એ મારી સોમીલાના ધામની દેવી મારી દેવતા પણ સારતી દેવ મારી આ કોનાના મૂળે જન્મ ઉતરી છે અને આ તારી વસ્તીએ તને વાવથી ઘણું કો દીધો એ ઘણું કો ખાય તારા 52 પાનાના ચોપડાની કવિતા મારી લેખ લખી દીધો મારી સોટીલાના ધામની દેવી મારી સોટીલાના ધામની ગરી ગરી મારી વસતી મનવાલી લાગી મારી
વસ્તીનો મુઠ્ઠી કણકો ખાય ઓલા કીધું ઘણે કે કાબરા સુંદરવનો વાદળો ભીરી અલમણિયાળિયા વસ્તીનો કણકો ખાઈ અને તારી 52 પાનાના ઝોપડાની મારી પાસે લેખ લખતી મળે પણ તારે કાંઈ કેવું હોય તો કઈ લઈ જી મારી ગરીબની જીવી જગ્યા માથે અમારી લાઈટ આવી છે જો ઓતરા પંખી મારી લાઈટ આવી બરાબર હે અલાવડા પંખીયાને જોઈ મને સાઉન્ડ ને હલકના હિલા સીટા છે ઓ મારી લાઈટ ઓલ મારી વસ્તી એવા દઈજો મને કવાની નથી હારી લાગતી ઉગાડી પડી આ કલંકો ખાઈ ગયો
આ તારી વસ્તી પાસે આઈસી નહીં કોઈ મારી તું જાણે છે જેમ મળી ચળવળ છૂટી લે એ મણિયારો દેવગો પંસાર રે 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 દરિયાલા લુડલી હિસાબ પછી મારી ભીડલે કાબરા વાલો વાલો અરે મામા હમ કરો ગમે બધાને ભાવ
મારો ગરીબ માણસ